નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ રંગીલા ભાલની રસોઈમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું લાલ મરચાં અને લસણની ચટણી। જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો। તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ। તો ચાલો આપણે લાલ મરચાંની ચટણી બનાવવાની શરૂઆત કરી લઈએ। તો અહીંયા મેં લાલ મરચાં 100 ગ્રામ લીધા છે પાકા। આ જાડી સાલના જે આવે છે ગરબવાળા એ લઈ લીધા છે। તો અહીંયા મેં મરચાંને ધોઈને સાફ કરી લીધા છે। તો એને હવે આપણે નાના નાના કટકા કરી લઈશું। આ ડીટીયાનો ભાગ આવે છે એને કાપી લઈશું અને નાના કટ કરી લઈશું। અહીંયા જો તમને તીખું પસંદ હોય તો તમે બીયા રહેવા દેજો, નહીતર કાઢી લેવાના। તો અહીંયા હું બી નથી કાઢતી। તો આ રીતે આપણે બધા મરચાંને નાની સાઈડમાં કટ કરી લઈશું। તો અહીંયા મરચાંને કટ કરી લીધા છે। તો આપણે હવે એક મિક્સર જાર લઈશું, એમાં મરચાંને એડ કરી દઈશું। હવે મરચાંને એડ કર્યા બાદ આપણે એમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। અને આ લાલ મરચાં પાકા થઈ જાય એટલે થોડા ખાટા મીઠા બની જાય છે। તો એમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરશું અને 15 થી 17 લસણની કળીઓ ફોલીને લઈ લીધી છે એ એડ કરી દઈશું। હવે આમાં પાણી નાખ્યા વગર આપણે એને પીસી લેવાની છે। તો એને આપણે પીસી લઈશું। તો આપણી ચટણી પીસાઈ ગઈ છે। સરસ રીતે લસણ અને મરચાં બંને સરસ રીતે પીસાઈ ગઈને મિક્સ થઈ ગયું છે। તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું। તો લાલ મરચાંની ચટણી બનીને તૈયાર છે। તમે આને 4 થી 5 દિવસ માટે ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો। જો તમારે 15 થી 20 દિવસ માટે એને ફ્રીજમાં રાખ્યું હોય તો કઈ રીતે રાખવી એ પણ હું તમને બતાવી દઉં। તો અહીંયા મેં કડાઈમાં 2 નાની ચમચી જેટલું તેલ લીધું છે, એમાં આપણે આ ચટણીને એડ કરી દઈશું। અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લેવાનું છે। તેલમાં મિક્સ થઈ ગયા બાદ એમાં આપણે આ રીતે જે પાણીનો ભાગ હોય એ બળી જાય ત્યાં સુધી એને આપણે તેલમાં સાંતળી લેવાની, જેથી કરીને આપણી ચટણી 15 થી 20 દિવસ માટે ફ્રીજમાં સારી રહે। તો અહીંયા આ રીતે આપણે અંદર ચટણીમાં જે પાણી છે બળી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું। અહીંયા ગેસની આંચ આપણે ધીમી રાખીશું, જેથી કરીને આપણી ચટણી બળી ન જાય। તો અહીંયા ધીમા તાપે આપણે આ જ રીતે ચટણીને હલાવતા રહીશું। એ પહેલા મેં લસણની ચટણીનો પણ વિડીયો મૂકેલ છે, જેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તો 2 થી 3 મિનિટ હલાવ્યા બાદ તમે જોઈ શકો તો આપણું તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે। તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું। તો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી લાલ મરચાં અને લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। આ ચટણીને તમે રોટલી, રોટલા, પરોઠા અથવા થેપલા સાથે ખાઈ શકો છો। જો આ ચટણીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને એક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો।